This is Aminah friends, Mosu Krishna Panchal from Civil Department. Our lecture is on construction technology and lecture number is 14. Let's start with the previous note. Kya apne previous lecture mein subhane wala. So, in previous lecture, we were on the topic of scaffolding. Right? Scaffolding ko jo chapter se aapko, chapter number 5. Ye aapne also form. What are the different kinds of formwork can be used for the construction time? Components. So, आपने जो भी तो आगे आना है unit 3 आपने सुना था building construction. So, now unit 4 includes unit building components. बराबर building components का आपने टाइम ना मान चुके हैं बराबर ने. So, उसमें एक बात है कि आपने construction तो करी दी थी बराबर आपने आपको आपको मार्को ready कर दी थी. अबे पहले आपने चाहे ना different different elements बराबर चाहे कि आपने column ready कर दी थी brick में तो wall स्लैब प्रिपेयर कर दी तो है बराबर तो राइट तो कि अबे आपने जो नाना नाना कंपोनेंट्स है जैसे डोर्स विंडोज बराबर एनो फिटिंग्स आसे ये सारे फ्लोरिंग्स आसे बराबर पची जो आज कह रहे हो कवरिंग्स आसे ठीक है और जब आप प्लास्टरिंग कर रहे हो पॉइंटिंग कर रहे हो पेंटिंग कर रहे हो ओके ये पची एनो आना चाहिए सेफ्टी माटे बराबर तो ये बता कि सारे बिल्डिंग कंपोनेंट्स है ये आपने जो सो यूनिट 4 नो आपको जो टॉपिक चाहिए कम से आ ना डोर पर्पस साइज लोकेशंस मटेरियल्स बराबर डोर पर्पस साइज लोकेशन एंड कोई भी बिल्डिंग में जैसे इम्पोर्टेंट फैक्टर जैसे जोड़ा हाँ तो तुम्हारे को ओरिएंटेशन कई बार जो लाखें लोचे ऐना तो है ना जेपर वैल्यू छे ये डिसाइड करती हो छे बराबर जो तो मैंने ओरिएंटेशन आपने जो वास्तु शास्त्र कही छे ये प्रमाण में लाखें लोग छे तो तुमने झालर में घर में एंटर था छे कि तुम्हें कोई ऑफिस में एंटर था छे तो तुमने एक पॉजिटिव एनर्जी जो हाँ पर जो ये लोकेशन तुमने डिफरेंट कर दी तो हो बराबर कोई अलग डायरेक्शन में प्रोवाइड कर दी हो नेगेटिविटी एंटर थे ઓકે આમાં છે ઇના વાસ્તુશાસ્ત્ર બરાબર તો એ પ્રમાણે આપણો જે પણ ડોર લોકેશન છે ત્યારે પણ આપણે પ્લાનિંગ કરતા હોય બિલ્ડિંગ ઓલ ઓવર બરાબર તો એની આખી લોકેશન ચેક કરે છે આપણે બરાબર કે કઈ ડાયરેક્શનમાં આપણો ડોર આવશે કઈ ડાયરેક્શનમાં ઓપનિંગ આવશે બરાબર એ પ્રમાણે જ આપણે કન્સ્ટ્રક્શન કરાવતા હોય છે ઇન ઇન્ડિયા બરાબર અને હવે તો એનો માર્કેટ એટલું છે કે આપણે તમે જ્યારે તમે બહારની કન્ડિશનમાં જોવા જાવ છો તો પણ એ લોકો એને ફોલો કરતા થઈ ગયા છે तो ये आपने कि व्हाट इज द पर्पस ऑफ डोर तो एक तो मेन पर्पस तो है द कि इट प्रोवाइड्स एक्सेस फ्रॉम वन रूम टू द अनदर रूम बराबर आपने एक रूम में બીજા રૂમ માં જવું છે એના માટે એક એક્સેસ પ્રોવાઇડ કરે છે પ્લસ કોઈ માં સામાન્ય હેલ્પ કરે છે ઓકે તો એ કન્ડિશન માં એ શું પ્રોવાઇડ કરે છે
let's see in detail. Yeah.
फिट प्लस 1 मीटर. ओके जी बी तो है ना कि आपने शुरू करें शायद अप्रोक्सीमेटली 1 मीटर है ना ऐड कर दें जैसे कि आपने 1.2 मीटर की बीच रखी थी बात बराबर तो आप लोग जो हाइट है 1.2 प्लस 1 2.2 और सिमिलरली 1 मीटर की आपने हाइट प्रोवाइड करता होए जी. सो फॉर डिफरेंट टाइप्स ऑफ बिल्डिंग लेट्स सी व्हाट आर द साइजेस ऑफ बिल्डिंग की बात करें तो जनरली शू करिए साइज करता of doors and windows.
છે કે નોર્થ ટુ નોર્થ સાઉથ નો આપણો પવન છે બરાબર, તો એ ડાયરેક્શન માં આપણે ઓપનિંગ બંને સાઈડ રાખેલા હોય બરાબર, જેમ કે આ આપણો રૂમ જે છે આપણો રૂમ છે ઓકે. હવે અહીંયા આગળ આપણું ડાયરેક્શન છે કે નોર્થ અહીંયા છે બરાબર, અને આપણું જે બીપ ડાયરેક્શન જે છે આપણને આ એંગલ બતાવે છે બરાબર. તો બને ત્યાં સુધી આપણું જે ઓરિએન્ટેશન છે એ પ્રમાણે આપણે શું કરીએ છીએ, તો કે આપણું ઓપનિંગ થઈ ગયું અહીંયા ડોર નું બરાબર, તો અહીંયા એક્સિટ આપણે પિન નો ફ્લો એ કરી શું કે જેનાથી જે પણ પવન છે ડાયરેક્ટ આપણને ઘરથી બહારની અંદર સુધી નો મળી રહે. આ તો મને સેન્ટરમાં રાખશો તો મને પોસિબિલિટી છે કે ત્યાં પણ પ્રોપર આપણને એસોસિએશન મળી રહે. જો તમને પ્રોપર એસોસિએશન ના મળી રહે તો તમારું જે બિલ્ડિંગ જે છે બરાબર, તો ત્યાં તમારે કન્ટિન્યુઅસ તમારા ફેન્સ ઓન રાખવા પડે ઓકે, ફેન્સ રાખવા પડે, એસીસ પ્રોવાઈડ કરવા પડે ઓકે. અને પૂરા દિવસ આપણે શું કરવું પડે, નેચરલ જે સિસ્ટમ છે એનું આપણે યુઝ નથી કરી શકતા, આપણે શું કરવું પડે છે એમાં જે આર્ટિફિશિયલ એર છે એમાં આપણે યુટિલાઇઝેશન કરવું પડે છે. બને ત્યાં સુધી લોકેશન એ પ્રમાણે આપણે શેર કરતા રહેવું પડે. તો એના ડિફરન્ટ ટોપિક્સ છે કે એના કયા ફેક્ટર્સ પર આપણું લોકેશન હોવું જોઈએ જે ડિપેન્ડ કરે છે ઓકે. તો ફર્સ્ટ ટાઈમ છે ધ ડોર શુડ બી પ્રિફરેબલી લોકેટેડ નિયર ધ કોર્નર ઓફ અ રૂમ. હમણાં જે મેં ફિગર ડ્રો કર્યું એમાં આપણે શું કર્યું છે, ડોર ઓલવેઝ કોર્નર ઉપર જ આપણે પ્રોવાઈડ કરવો જોઈએ બરાબર, કેમ કે સેન્ટરમાં હશે ઓકે. તો આપણે અહીંયાથી બીજું કંઈ મૂકવું હોય કે ટીવી છે આપણે મૂકવું હોય તો એના માટે બી પ્રોબ્લેમ્સ થાય બરાબર. તો એ બધા ફેક્ટર્સના રિલેટેડ આપણે ડોર ઓલવેઝ કેમાં રાખીએ છીએ, કોર્નર પર રાખીએ છીએ. તો કે જેના વિશે હશે કેટલી છે અને એક્ઝેક્ટ આપણે કોર્નર પર એટલે ટોટલ આપણે શું કરીએ છીએ અહીંયા આગળ 20 સેન્ટીમીટર જેટલું જગ્યા પ્રોવાઈડ કરીએ છીએ બરાબર. એટલે ફર્સ્ટ ફેક્ટર શું થવા આવતો, રોડ શુડ બી લોકેટેડ નિયર અ કોર્નર એન્ડ ડિસ્ટન્સ શુડ બી કેપ્ટ આપવું જોઈએ. થર્ડ વન ઇઝ ઇફ ધેર આર ટુ ડોર્સ ઇન ધ રૂમ, ધ ડોર્સ શુડ બી પ્રિફરેબલી લોકેટેડ
facing each other so as to provide good ventilation and good circulation. હવે શું છે કે સામ સામે રૂમ ની વાત કરે તો કે બે રૂમ સામ સામે આવે છે બરાબર તો શું કરીએ આપણે તો કે બંને રૂમ સામ સામે ઓરિએન્ટેશન રોડ નું આપણે આપવું જોઈએ બરાબર રોડ શુડ બી ઓરિએન્ટેડ ઓપોઝિટ ટુ ઈચ અધર જય સ્વામિનારાયણ. આઈ એમ કૃષ્ણા પંચાલ.